નમસ્કાર શિક્ષક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ વિશ્વા એસ નોલેજ સેન્ટરમાં આપનું હાર્દિક સ્વાગત છે। મિત્રો, હાલ ચાલી રહેલ પ્રારંભિક ભાષા શિક્ષણ તાલીમ પર અમારી ચેનલ પર મોડ્યુલ વાઇઝ વિડીયો આપ્યા છે, તો ચાલો આપણે આ વિડીયોને નિહાળીએ। પ્રશ્ન નંબર 1, જે બાળકના વાલી પાસે સાદો ફોન છે તેના માટે શિક્ષક શું કરી શકે છે? જવાબ છે, ફોન કોલ પર ચર્ચા કરે છે, SMS દ્વારા ગતિવિધિ મોકલે છે, મિસ કોલ કરીને વાર્તા સંભળાવી શકે છે। પ્રશ્ન નંબર 2, SMS દ્વારા કયા પ્રકારની પ્રવૃત્તિ મોકલવી વધારે ઉત્તમ ગણાશે? જવાબ છે, નાનું લખાણ। પ્રશ્ન નંબર 3, એપમાં આપેલી પ્રવૃત્તિના ફાયદા બાળકો સારી રીતે લઈ શકે તેના માટે કઈ રણનીતિ ઉત્તમ છે? જવાબ છે, શિક્ષક અઠવાડિક યોજનામાં આ પ્રવૃત્તિઓ સામેલ કરે અને બાળકોને પણ આ એપનો ઉપયોગ કરવા દે। પ્રશ્ન નંબર 4, LLF દ્વારા જાહેર કરેલી કઈ પ્રવૃત્તિમાં શું શું સામેલ છે? જવાબ છે, રમત-ગમત દ્વારા પ્રવૃત્તિઓ, ઓડિયો અને વિડીયો બાળગીત, અભ્યાસપત્રક। પ્રશ્ન નંબર 5, વાર્તા માટે આમાંથી કઈ વાત સાચી નથી? જવાબ છે, બાળકોની પ્રગતિનું રિપોર્ટ કાર્ડ દેખી શકે છે। પ્રશ્ન નંબર 6, બાળકો માટે વાર્તા કથન ખાલી જગ્યા દેખીને કરવું જોઈએ? જવાબ છે, બાળકોનું સ્તર દેખીને। પ્રશ્ન નંબર 7, ઘર પર સાક્ષરતા સમૃદ્ધ વાતાવરણ જેવી રીતે પુસ્તકો અને પત્રિકાઓની ઉપલબ્ધતા બાળકોને કયા પ્રકારે પ્રભાવિત કરે છે? જવાબ છે, બાળકોમાં ભાષાનું જ્ઞાન સકારાત્મક રૂપથી પ્રભાવિત કરે છે। પ્રશ્ન નંબર 8, વર્તમાન પરિસ્થિતિમાં શિક્ષકોને પોતાની સ્કૂલના બાળકોના વાલી સાથે જોડાઈ રહેવું પડશે, કેમ કે? આનો જવાબ છે, બાળકોને નિયમિત અને યોજનાબદ્ધ તરીકાથી શિક્ષણ સાથે જોડવા માટે। પ્રશ્ન નંબર 9, કોવિડ આપત્તિના સમયે બાળકો ઘર પર રહીને પણ શીખવા અને શીખવવાની પ્રક્રિયાથી જોડાયેલા રહ્યા। આમાં સમુદાય કયા પ્રકારે મદદ કરી શક્યો હશે? જવાબ છે, બાળકો સુધી પુસ્તક, અભ્યાસ કાર્ય અને અવનવી પ્રવૃત્તિ પહોંચાડીને। પ્રશ્ન નંબર 10, બોલો એપની શું ખાસિયત છે? જવાબ છે, આ એપ બાળકોની હિન્દી અને અંગ્રેજી ભણવાની ક્ષમતાનો વિકાસ કરવા સહાયક બને છે। શિક્ષક મિત્રો, અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો। તો ફરી મળીશું અમારા આગલા વિડીયોમાં। થેન્ક યુ।